હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે સરસ મજાના એક નવા અને યુનિક ભજીયાની રેસીપી લઈને આવી છું, જે આની પહેલાં તમે ક્યાંય નહીં જોયા હોય કે ખાધા હોય। આજે હું તમારા માટે જે લેફ્ટઓવર ખીચડી હોય એમાંથી ભજીયા બનાવવાની રેસીપી લઈને આવી છું। શિયાળાની કડકડતી ઠંડીમાં ભજીયા તો બધાને ખાવા પસંદ હોય છે। તો તમે જોઈ શકો છો, અહીંયા મેં સફેદ ખીચડી બનાવેલી હતી। એક વાટકો જેટલી અહીંયા મેં ખીચડી લીધી છે। એને આવી રીતે એક બાઉલમાં લઈ અને પહેલાં આપણે સરસ રીતે મેશ કરી લઈશું। ખીચડી જો અહીંયા પ્રોપર મેશ ન થતી હોય તો 2 ચમચી જેટલું દહીં પણ એડ કરી શકાય છે। અહીંયા મેં ખીચડીને અધકચરી મેશ કરી લીધી છે। એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને લઈ લીધી છે। સાથે 4 થી 5 ચમચી જેટલું ઝીણું સમારેલું લીલું લસણ પણ ઉમેરી દીધું છે। લીલું લસણ અહીંયા ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો। 3 ચમચી જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દીધા છે। 2 થી 3 ચમચી જેટલું લાલ કેપ્સિકમ ઉમેરી દીધું છે। તમારી પાસે અહીંયા કેપ્સિકમ ગ્રીન હોય તો એ ઉમેરી શકો છો, અથવા તો લાલ કે લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો। હવે મસાલામાં 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે। અડધી ચમચી જેટલો હવે અજમો લઈ લીધો છે। એને આવી રીતે હાથમાં લઈ અને બંને હથેળીથી મસળીને આપણે ઉમેરી દઈશું। અજમાનો ટેસ્ટ સરસ લાગે છે અને સાથે પચવામાં પણ સરળ રહે છે। હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે। અત્યારે હું અડધી ચમચી મીઠું ઉમેરી રહી છું, કેમ કે આપણે જે ખીચડી બનાવેલી હોય એમાં પણ મીઠું ઉમેરેલું હોય છે, તો એ પ્રમાણે મીઠું થોડું જાળવીને ઉમેરવાનું અને તમારા ટેસ્ટ મુજબ મસાલા વધારે ઓછા ઉમેરી શકો છો। સાથે આપણે 5 ચમચી હિંગ ઉમેરી દઈશું અને 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દીધો છે। હિંગનો આ ભજીયામાં ટેસ્ટ સરસ લાગે છે અને પચવામાં પણ સહેલા રહે છે। હવે આપણે આમાં બાઇન્ડિંગ એજન્ટ તરીકે 5 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું। ચણાનો લોટ આપણે અહીંયા વધારે પડતો નથી ઉમેરવાનો। 4 થી 5 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી અને આપણે આ બધા મિશ્રણને સરસ રીતે મિક્સ કરી અને જોઈ લેવાનું। જરૂર પડે તો જ આપણે 1 થી 2 ચમચી વધુ ચણાનો લોટ ઉમેરશું। આપણે આ મિશ્રણને આવી રીતે મેશ કરતા જઈ અને સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું અને જરૂર પડે એ પ્રમાણે 1 ચમચી થોડું પાણી ઉમેરી અને મિક્સ કરી દઈશું। ફ્રેન્ડ્સ, તમે ભજીયા તો અનેક પ્રકારના ખાધા હશે, પણ આવી રીતે જે આ લેફ્ટઓવર ખીચડી હોય એના ભજીયા તમે ક્યાંય નહીં જોયા હોય કે નહીં ખાધા હોય। ખીચડી તો આપણે ગુજરાતીઓના ઘરમાં અવારનવાર બનતી હોય છે અને એ ખીચડીને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, અથવા તો વઘારેલી ખીચડી કરીને ખાતા હોઈએ કે બીજા કોઈ રીતે ખાતા હોઈએ છીએ। તો એકવાર ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતથી જે લેફ્ટઓવર ખીચડી હોય એના આ રીતે ભજીયા બનાવીને ટ્રાય કરજો ઘરે, બધાને ખૂબ જ પસંદ આવશે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે આવી રીતનું પરફેક્ટ બેટર બનાવવાનું છે। આપણે એના હાથેથી આવી રીતે ભજીયા સરસ રીતે ઉતારી શકીએ એવું। અહીંયા ભજીયાને તળવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલને અહીંયા આપણે મીડિયમ ગરમ થવા દેવાનું છે। પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો ઉપર રાખીને આપણે જે આ તૈયાર કરેલું લેફ્ટઓવર ખીચડીનું મિશ્રણ છે એમાંથી આવી રીતે સરસ નાની નાની સાઇઝના ભજીયા આપણે ઉતારી લઈશું। આપણે અહીંયા નાની સાઇઝના ભજીયા એટલે બનાવીએ છીએ કે ભજીયા એકદમ સરસ મજાના ક્રિસ્પી બનશે। અહીંયા જો આપણે ભજીયાની સાઇઝ મોટી રાખશું તો એ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા બનશે। તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સમાય કડાઈમાં એ પ્રમાણે નાના નાના સરસ ભજીયા ઉતારી લીધા છે। અહીંયા તમને પહેલાં એકદમ બબલ્સ દેખાશે। ધીરે ધીરે જેમ જેમ ભજીયા આપણા તળાતા જશે એમ આ બબલ્સ છે, જે સાઈડમાં બબલ્સ બને છે તેલમાં, એ ઓછા થઈ જશે। એનો મતલબ કે આપણા ભજીયા સરસ રીતે તળાઈને રેડી થઈ ગયા છે। 1 મિનિટ જેવું થાય પછી જ આપણે ઝારાની મદદથી ભજીયાને આવી રીતે અલટ પલટ કરતા રહીશું અને એને સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે। ફ્રેન્ડ્સ, ભજીયા તો તમે અનેક પ્રકારના ખાધા હશે, પણ તમે આ ભજીયા ક્યારેય નહીં ખાધા હોય તો એકવાર ઘરે જરૂરથી આ લેફ્ટઓવર ખીચડીના ભજીયા બનાવીને ટ્રાય કરજો।
તમને અને તમારી ફેમિલીને ખૂબ જ પસંદ આવશે. અને જો મારો આ વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક અને તમારી ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ભજીયા છે એ સરસ તળાઈને રેડી થઈ ગયા છે. આવી જ રીતના મેં બધા ભજીયા બનાવીને રેડી કરી લીધા છે. તો તમે જોઈ શકો છો એક લેફ્ટઓવર રેસિપી સિમ્પલ ખીચડીમાંથી આપણા સરસ મજાના ટેસ્ટી અને ડિલિશિયસ એવા નવા લેફ્ટઓવર ખીચડીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. અહીંયા તમે સાંભળી શકો છો એકદમ ક્રિસ્પી બન્યા છે. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.